માધ્યમથી લાઈવ પ્રોગ્રામો જોવાની વિશેષ સુવિધા. આપ ઇન્ટરનેટના માધ્યમથી આપના મોબાઈલ, ટેબ્લેટ, કોમ્પ્યુટર તથા ટીવી પર નિહાળો કચ્છમાં સામાજિક ધાર્મિક મહોત્સવોનું જીવંત પ્રસારણ. પ્રસારણ નિહાળવા ક્લિક કરો www.rajgorlive.com. ધાર્મિક તથા સામાજિક ઉજવણીના જીવંત પ્રસારણ માટે સંપર્ક કરો રાજગોર લાઈવ, પ્રસિદ્ધ રાજગોર, મોબાઈલ નંબર 9537469476, ટેલિફોન નંબર 02832240312242312. નમસ્કાર, કચ્છ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું સુનિલ માંકડ. આજે વાત કરીશું બનીના 3400 પરિવારોના રેશન કાર્ડ હોવા છતાંય સવા વર્ષથી સરકારી રાશન મળતું નથી. સ્કૂલ બસની સલામતી માટે વાલીઓ જાગે. આરટીઓ તંત્રએ જવાબદારીનો ટોપલો વાલીઓ અને શાળા સંચાલકો ઉપર ફેંક્યો અને કચ્છના ગ્રામીણ વિસ્તારોમાં રખડતા ભટકતા માનસિક અસ્વસ્થોની સારવાર માટે ભુજની મેન્ટલ હોસ્પિટલની માનવતા ભરી પહેલ. પણ સમાચારોની શરૂઆત કરીએ. પેન્શનર્સ એસોસિએશન દ્વારા નિવૃત્ત વયસ્ક વડીલો માટે લેવાતી આરોગ્યની કાળજીથી. આમ તો મેડિકલ ચેકઅપ કેમ્પોનું વિવિધ સંસ્થાઓ દ્વારા અવારનવાર આયોજન થતું હોય છે, પણ કચ્છ ન્યૂઝમાં આપ જે મેડિકલ ચેકઅપ કેમ્પ જોઈ રહ્યા છો એ વિશિષ્ટ છે. આ મેડિકલ ચેકઅપ કેમ્પ વયસ્ક નાગરિકો માટે છે. એટલું જ નહીં, આ મેડિકલ કેમ્પનું આયોજન પણ વયસ્ક નાગરિકો જ કરે છે. સહેજ વિસ્તૃત રીતે કહીએ તો આ મેડિકલ કેમ્પ કચ્છ જિલ્લા પેન્શનર્સ એસોસિએશન દ્વારા યોજાયો છે. વધતી જતી ઉંમરના કારણે નિવૃત્ત પેન્શનરો માટે શારીરિક સ્વસ્થતા જરૂરી છે. નિયમિત રીતે આવા મેડિકલ કેમ્પ યોજીને કચ્છ જિલ્લા પેન્શનર્સ એસોસિએશન તેમના વયસ્ક સાથીઓના આરોગ્યની કાળજી લે છે. આ વિશે કચ્છ ન્યૂઝને વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ પ્રતાપભાઈ આશર. કચ્છ જિલ્લા પેન્શન એસોસિએશન આજે 30 વર્ષથી કામગીરી કરે છે. એમાં છેલ્લા 6 વર્ષથી અમે આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે ને દર મહિનાના 4 ગુરુવારે આયોજન કરવામાં આવે છે, જેમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હેમોગ્લોબિન અને વજનનો એ અમે ચકાસણી એના કરીએ છીએ અને એનો રેકોર્ડ પણ અમારી પાસે હોય છે. તેમ એના જે ચકાસણી કરવા આવે છે એમને પણ અમે આપીએ છીએ. આના કારણે મોટો ફાયદો શું થાય છે કે જે લોકો મોટી ઉંમરના છે એમને આ ડાયાબિટીસની કે આ કે તે કે તકલીફ હોય છે, એ દર મહિને અમે લોકો જે આ ચેક કરી આપીએ છીએ એના કારણે ક્યાં કોઈ વધઘટ થતી હોય કે એવો ફેરફાર આવતો હોય તો અમે એમને સલાહ આપીએ છીએ કે ભાઈ તમારા કન્સર્ન ડૉક્ટરને મળી અને તમારું ઈલાજ તાત્કાલિક કરાવો કે જેથી આપણને બીજી તકલીફ કોઈ ન થાય. એવરેજ 100 દર ગુરુવારે ભાગ લે છે. ક્યારેક 100 થોડા વધુ થાય, ક્યારેક 100 ઓછા થાય છે. હવે આગળ કાર્યક્રમમાં અમે જનરલી કર્મચારીઓને આપણા જે પેન્શનર્સ છે એમને આપણે પ્રવાસ ઉપર લઈ જઈએ છીએ. આજ સુધીમાં લગભગ અમે આખા ભારતમાં જુદી જુદી જગ્યાએ 70-80 જેટલા ભેગા તેડી અને પ્રવાસ કર્યા છે. કચ્છ જિલ્લાની અંદર જે પ્રવાસના સ્થળો છે એ પણ બધા મોટાભાગના જોઈ આવીએ છીએ. અમારા પેન્શન એસોસિએશનમાં 3000 વધુ ગ્રુપમાં મેમ્બર છે અને એમાંથી આજે 400-500 તો સક્રિય મેમ્બરો છે. વાત લોક સમસ્યાની આજે અમે આપને બતાવીશું. છતે રાશન કાર્ડે સવા વર્ષથી સરકારી રાશનથી વંચિત 3400 જેટલા પરિવારોને નિયમિત અનાજનો પુરવઠો આપવા કોંગ્રેસી અગ્રણી આદમ ચાકીની ઉગ્ર રજૂઆત. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મંત્રી આદમ ચાકીની આગેવાની નીચે કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા પુરવઠા કચેરીની મુલાકાત લઈને બન્ની વિસ્તારના 3400 જેટલા પરિવારો છેલ્લા 7 સરકારી રાશનથી વંચિત હોવાની રજૂઆત કરી હતી. લાંબા સમયથી છતે રાશન કાર્ડે રાશનથી વંચિત પરિવારોને તેમના હકનું સરકારી રાશન આપવાની માંગ કરતા કોંગ્રેસી અગ્રણી આદમ ચાકીએ કચ્છના પુરવઠા તંત્રમાં વ્યાપક ભ્રષ્ટાચાર હોવાનો સણસણતો આક્ષેપ કર્યો હતો. આજે અમે આવ્યા છીએ પુરવઠા અધિકારી પાસે બની અને પચ્છમ જે વિસ્તાર દુર્ગમ વિસ્તાર છે, સરહદી વિસ્તાર લોકો રહી રહ્યા છે,
આજે જે ઇસ્યુ લઈ આવ્યા છીએ એ ગુજરાત સરકાર, ભારત સરકારને માનવ અધિકારની વાત કરનારનો લફડાંક રૂપ છે કે છેલ્લા 16 મહિનાથી સસ્તા અનાજના દુકાનમાં બીપીએલ કાર્ડ અને એપીએલ કાર્ડ ધરાવે છે એવા 3392 લોકોને છેલ્લા 16 મહિનાથી અનાજ આપવામાં આવતું નથી. તો આ બાબતે વહીવટતંત્રને ધ્યાન દોરશું અને આ વહેલી તકે એનો નિકાલ આવે. આ બાબતે એટલી ગંભીર મુદ્દો છે કે આ પુરવઠા અધિકારી અને પુરવઠા વિભાગ જે ભ્રષ્ટાચાર કરોડો રૂપિયાનું કરે છે એની બધી માહિતી મારી પાસે આવી ગઈ છે. આ તો શરૂઆત છે, આ તો ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે. આજે અમારી જે લડાઈની શરૂઆત આ વહીવટતંત્રને એક ચેલેન્જ રૂપ છે કે તમે જે ભ્રષ્ટાચાર કર્યું એ કર્યું, પણ ગરીબો ઉપર જે ગરીબોનું માલ દાજ્યા પર દામ, ગરીબોનું હક તમે ખાઈ ગયા છો, એ તમારી 7 પેઢીઓને ચૂકવવું પડશે. એ તાકાત અમે રાખીએ છીએ ને કાઢશું. પણ આજે આ લોકોને વહેલી તકે 3392 લોકોને રાશન કાર્ડ મળવાનું શરૂ થઈ જાય. મેં 16 મહિના નથી આપ્યું એ વેરો સાથે આપવામાં આવે, સાથે સાથે બીપીએલ કાર્ડ બીજા આપણા 13900 લોકો છે બની પછમમાં, એમાં હર સમાજના લોકો છે. આમાં દરબાર પણ છે, આમાં સોઢા પણ છે, આમાં લોહાણા પણ છે, આમાં કોલી પણ છે, આમાં હરિજન પણ છે અને મુસ્લિમ છે, તમામ ધર્મના લોકો છે. એ લોકોને માલ પૂરો અપાતો નથી આજની તારીખમાં. જે લોકોને આપે છે એ નથી આપતા અલગ, જે આપે છે એને પૂરો માલ આપતા નથી. ને અહીંયા પુરવઠા અધિકારી સાથે સંકળાયેલા પુરવઠાના શોપ ચલાવનાર નેતાઓ જે પોતાની સરકારી ગોદામ ભાડે આપ્યો છે, સામે પોતાની ફેક્ટરી છે, અટાની લોટો ડારંબાર જાય છે, એ રૂક જાઓ. આ બધાઓ સાથે અમે પગલાં લેશું, એનું પરિણામ લઈ આવશું. રજૂઆત દરમિયાન આદમ ચાકીની સાથે અન્ય કોંગ્રેસી આગેવાનો જુમાભાઈ નોડે, ઘનશ્યામસિંહ ભાટી જોડાયા હતા. રાશન કાર્ડ હોવા છતાંય સરકારી અનાજથી વંચિત 3500 પરિવારોમાં દરેક સમાજનો સમાવેશ થતો હોવાનું કહેતા કોંગ્રેસી અગ્રણી આદમ ચાકીએ વિધાનસભાની ચૂંટણી દરમિયાન જ્ઞાતિવાદનું રાજકારણ ખેલનારાઓને ટકોર કરી હતી કે મારા માટે રાજધર્મ નિભાવવો મહત્વનો છે. સાથે સાથે એક વાત આપને કહીશ આપના માધ્યમથી. ભુજ વિધાનસભાનું ઇલેક્શન પૂરું થયું, હાર જીતો ગુણ છે, જે જીત્યા લોકશાહીનું પરિણામ આપણે સર ચડાવવું પડે. પણ એક વાત હું કહીશ કે આ વખતે ભુજ વિધાનસભામાં 3 જણા, એક ને એક એડવોકેટ, ભુજ કાશ્મીર બનશે, કચ્છ કાશ્મીર બનશે અને ધર્મના નામ ઉપર જે પ્રચાર ઝેરીલો પ્રચાર કરેલો છે એને ચેલેન્જ કરું છું કે મારા ભાઈ મારી સાથે જોડાવો. આજે 3392 લોકો એના હર સમાજ છે, એમાં મુસ્લિમ સમાજ નથી, બધું સમાજ છે. તો સૌનું સાથ સૌનું વિકાસ કરનાર સરકાર, હું તમને કહું છું કે તમે અમારી સાથે જોડાઈ જાઓ. હું તમને ખાતરી આપું છું ભુજ વિધાનસભાને, આ લોકોને નહીં, ભુજના રહેવાને જે રહેવાસીઓ છે એને ખાતરી આપું છું કે તમારા પ્રશ્નો માટે લડીશ. મને કોઈ જાત ધર્મ જરૂર નથી, હું રાજધર્મ નભાવીશ. રાજધર્મ દૂર શું છે જે તમારે પ્રચાર કરે ભૂલી ગયા છે રાજધર્મ, એને પણ કહું છું કે તમે હવે આગળ આવો. સાથે સાથે ઘણા બધા પ્રશ્નો છે, આ તો શરૂઆત છે. ભુજના શહેરના આરોગ્યના ઘણા બધા પ્રશ્નો મેં સ્ટડી કરી છે, સર્વે કર્યા છે અને આ તમામ મુદ્દાની લડાઈ હું લડીશ. હું આપને આમંત્રણ આપું છું 4 જણાઓને કે હવે તમે આગળ આવો. રાજકારણ પૂરું થયો, હવે લોકોના આંસુ જુઓ કે માલિક રાજી થાય, એ જ મારો સંદેશો છે અને મારી લડાઈ ચાલુ રહેશે. વહેલી ને વહેલી તકે આ વહીવટતંત્ર આ લોકોને ન્યાય આપે, ન્યાય નહીં આપે તો ગલી ગલી લઈ જશું ને લડાઈ મોટી લડશું. જરૂર પડશે હાઈકોર્ટમાં જશું ને ફોજદારી ગુના દાખલ કરશું. ખાલી હાઈકોર્ટનો ઠપકો નહીં, એના પર ગુના દાખલ થાય એવા પણ કરશું. ને આમાં પાસા પણ લાગી શકે છે, સસ્તા દુકાનવાળાઓ જે ગેરરૂપ થયા છે જેલમાં જશે, પાલારા નહીં સાબરમતીમાં જાય, એનું પણ અમને કાયદાની બાંધ છે. ને કાયદા જાણીએ છીએ કે તમે બીપીએલ કાર્ડ અને કાર્ડોમાં જે સસ્તા અનાજોમાં તમે ગડબડ કરી છે અને તમામ દસ્તાવેજ આવી ગયા છે, ગરીબોનું માલ ખાધું છે, એ માલ તમને ઉકાવશું, એ પણ આજે તમે આહવાન કર્યું છે. વાત માનવીય સંવેદનાની. કચ્છના ગ્રામીણ વિસ્તારોમાં રખડતા ભટકતા માનસિક અસ્વસ્થોની સારવાર માટે ભુજની મેન્ટલ હોસ્પિટલે માનવતા ભરી પહેલ કરી છે. કુદરત
માનવીની અનેક કપરી કસોટી કરે છે, પરંતુ સૌથી વધુ આકરી કસોટી કોઈ હોય તો એ માનસિક અસ્વસ્થ પરિસ્થિતિ છે, સાવ સરળ ભાષામાં કહીએ તો પાગલ અવસ્થા. આવી પરિસ્થિતિ કપરી એટલે હોય છે કે તેમાં ઘરના સભ્યો પણ સાથ છોડી દે છે. પાગલ વ્યક્તિ કોઈ પણ શાનભાન વગર અજાણ્યા સ્થળોએ ભટકતો રહે છે. આવા સંજોગોમાં પાગલ વ્યક્તિઓ સુધી સરકારી મેન્ટલ હોસ્પિટલનો સ્ટાફ સામેથી પહોંચે, તેમને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરી સારવાર આપે અને તેમના પરિવારજનો સાથે મેળાપ પણ કરાવવાનો પ્રયાસ કરે. આપણા હૃદયને ભીનું કરી મૂકે તેવો આ માનવતા ભર્યો પ્રયાસ છે. ભુજની મેન્ટલ હોસ્પિટલના ડોક્ટર મહેશ ટિલવાણી અને અન્ય તબીબી સ્ટાફ દ્વારા કરાયેલી આ માનવીય સંવેદના ભરી પહેલ અંગે કચ્છ ન્યૂઝ સાથે વાત કરતા સામાજિક કાર્યકર જયેન્દ્ર પરમાર. અમે અમારા ડ્રાઈવર રાજુભાઈ તેમજ હું રમાબેન અને નવસાદભાઈ એટેન્ડન્ટ ચાર જણા એઝ અ ટીમ તરીકે માનસિક આરોગ્ય હોસ્પિટલમાંથી ડૉક્ટર તિલવાણી સાહેબના માર્ગદર્શન હેઠળ સૂચના મળી હતી કે માંડવી તેમજ નારાયણ સરોવર અને દયાપરમાં રખડતા ભટકતા આવા માનસિક દિવ્યાંગો ફરી રહ્યા છે. અમારા સાહેબને માહિતી મળી હતી. આ પછી અમે સાહેબના કહેવાથી એમના માર્ગદર્શન હેઠળ ગઈકાલે અમે આ બાજુ માનસિક દિવ્યાંગોને જે રખડતા ભટકતા રસ્તા ઉપર હોય છે એને લેવા માટે ગયેલ હતા, જેમાંથી કાલે અમે કુલ 7 પેશન્ટો લઈ આવેલ છે, એમાંથી 1 ફિમેલ અને 6 મેલ દર્દીઓ છે. હવે આપણે કાલે બધા 7-7 પેશન્ટોના એડમિશન થઈ ગયા છે અને હવે ધીમે ધીમે અમે એનો સાહેબ ટ્રીટમેન્ટ કરશે અને કાઉન્સેલિંગ કરશું અને ધીમે ધીમે દરેક જે 7 દર્દીઓ છે માનસિક દિવ્યાંગો, અત્યારે એની પરિસ્થિતિ એવી નથી કે એ જવાબ દઈ શકે, આપણા કાઉન્સેલિંગ કરી શકાય, પરંતુ ધીમે ધીમે એને ટ્રીટમેન્ટ થશે અને યોગ્ય થશે. એઝ અ માનસિક પેશન્ટમાંથી એક સારા નેચરલી બની જશે, માનસિક એના પરિસ્થિતિ સુધારો આવશે અને પછી એનું કાઉન્સેલિંગ કરીને અને એનું એડજસ્ટ કરીને એને પોતપોતાના ઘરે અમે પહોંચાડશું. જો આપના સંતાનો સ્કૂલ બસમાં સ્કૂલે જતા હોય તો તેમની સલામતી માટે તમારે જ જાગૃત થવું પડશે. વાલીઓ અને શાળા સંચાલકો ઉપર બાળકોની સલામતીની જવાબદારી ઢોળતા આરટીઓ તંત્રએ સ્કૂલ બસની ફી ઓછી હોવી જોઈએ એ વાતનો સ્વીકાર કર્યો છે. સ્કૂલ બસમાં સ્કૂલે જતા આપણા ભૂલકાઓ શું સલામત છે ખરા? ભુજની સંસ્કાર સ્કૂલની સ્કૂલ બસનો અકસ્માત થયો અને અંદર રહેલા 50 બાળકો સદભાગ્યે બચી ગયા, પણ સ્કૂલ બસની સલામતી અને બાળકોની સુરક્ષાનો મુદ્દો મીડિયાએ ઉપાડ્યો. પરિણામ, ઊંઘમાંથી સફાળા જાગેલા આરટીઓ તંત્રએ શાળા સંચાલકો સાથે બેઠક યોજી. જો કે માત્ર 12 શાળાના સંચાલકોએ જ આરટીઓની વાત માની અને બેઠકમાં ભાગ લીધો. આ બેઠક દરમિયાન થયેલી ચર્ચા સંદર્ભે કચ્છ ન્યૂઝ સાથે વાત કરતા કચ્છના આરટીઓ અધિકારી ડીએચ યાદવે સ્કૂલ બસની તપાસ સંદર્ભે અને નિયમો અંગે વાત કરી હતી. ખાસ તો માર્ગ સલામતી માટે બાળકો સ્કૂલ બસીસમાં જે સ્કૂલના વાહનો હોય છે એમાં ઘણી વખત વધારે પેસેન્જરો બેસતા હોય છે અને અકસ્માત થતા હોય છે, તો એના માટે પ્રાથમિક સમજ આપી કે વાહનોની યાંત્રિક ચકાસણી કરવામાં આવશે અને વાહનો કેવી રીતે વ્યવસ્થિત રોડ ઉપર ચાલે અને શાંતિપૂર્વક ચાલે એમાં ડ્રાઈવરનું બિહેવિયર વાણીવર્તન બી આવરી લેવામાં આવશે. સ્કૂલના આચાર્ય, ટ્રસ્ટીઓ અને વાલી આ બધા સામૂહિક રીતે મળી પોલીસ અને આરટીઓ અને આ સ્કૂલ બસોના અકસ્માતમાં ઘટાડો થાય એ બાબતની મીટિંગ હતી. સ્કૂલ બસો યાંત્રિક રીતે ફિટ હોવા જોઈએ, સ્પીડ ગવર્નર લાગેલો હોવો જોઈએ, HSRP નંબર પ્લેટ જે હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ કહેવામાં આવે છે એ લગાવેલી હોવી જોઈએ, સ્પીડ કંટ્રોલિંગ થવું જોઈએ અને વાહનોની અંદર બેઠક વ્યવસ્થા વ્યવસ્થિત હોવી જોઈએ. પછી બાળકો લઈ જતા હોય તો અંદર એટેન્ડન્ટ બી હોવા જોઈએ જેથી કરીને બાળકોને શાંતિથી સીટ ઉપર બેસે એવી સમજ આપે, જેથી કરીને અન્યસર બાળકો ઘણી વખત બારીમાંથી ડોકિયા કરતા હોય તો એ બી એક અટકાવી શકીએ અને અકસ્માત ઘટાડવાના મુખ્ય જે બાબતો જે છે એમાં એક તો ફાયર એક્સ્ટિંગ્યુશર કહીએ, અગ્નિશામક યંત્ર એક હોવું જોઈએ, પછી ફર્સ્ટ એડ કીટ હોવી જોઈએ બસમાં, જે કંઈ અકસ્માત થાય તો ઇમરજન્સીમાં પ્રાથમિક સારવાર આપી શકે. ચોક્કસ PUC એટલે પર્યાવરણને લગતો જે મુદ્દો અત્યારે છે કે પોલ્યુશન કેમ ઓછું થાય, તો એના માટે વાહનોની યાંત્રિક ચકાસણી સરસ રીતે હશે તો PUC લેવલ બી ઘટી જ જશે, પોલ્યુશન અંડર કંટ્રોલ.
ફક્ત સર્ટિફિકેટ આપણે લઈને સલામત થઈ જાય એવું નથી હોતું. વાહનોની ધુમાડો જે સ્મોક જે નીકળતો હોય સાયલેન્સરમાંથી એની પરથી તમને આમ જનતાને ખ્યાલ આવતો હોય છે કે આ વાહન પોલ્યુશન કરે છે, તો એ બાબત બી અમે મિકેનિકલ ચકાસણીમાં લઈ લઈશું. ટ્રાન્સપોર્ટ વાહનમાં દર વર્ષે એને ફિટનેસ લેવાનું હોય છે, યાંત્રિક ચકાસણી. ફિટનેસ એટલે કે એ મિકેનિકલી રોડવર્ધીનેસ છે કે કેમ. એટલે ટ્રાન્સપોર્ટ વાહનમાં એવી આયુષ્ય મર્યાદા નથી કે આટલા વર્ષ જૂનું જ વાહન ચલાવવું જોઈએ, પણ જનરલી 10-15 વર્ષ સુધીનું વાહન હોય તો એ વાંધો નથી, એ રોડ પર ચાલી શકે એવું હોય છે. સ્કૂલ બસમાં જો આપના સંતાનો સ્કૂલે જતા હોય તો તેમની સલામતીની જવાબદારી કોની છે? ટ્રાફિક પોલીસ કે આરટીઓની નથી. હા, ખુદ જિલ્લા આરટીઓ અધિકારી કહે છે કે વાલીઓ જાગે અને શાળા સંચાલકો જાગે તો જ તેમના બાળકોની સલામતી રહેશે. હા, સ્કૂલ બસની ફી ઓછી હોવી જોઈએ એવું આરટીઓ અધિકારી ડીએચ યાદવ કચ્છ ન્યૂઝ સમક્ષ કબૂલે છે. સર્વે વસ્તુ એવી છે કે એમાં આરટીઓ અને પોલીસ તો એન્ફોર્સમેન્ટ ચેકિંગની કામગીરી કરે છે, પણ બાકી જે સામાન્ય સમજ જે છે, વાલીઓની સમજ, ટ્રસ્ટીઓ, સ્કૂલના આચાર્યો કે એમને બી વધુ કોન્ટેક્ટમાં વાહનો આવતા હોય છે કે એમના ઘરેથી વાહન પિકઅપ કરતું હોય છે અને સ્કૂલમાં ડ્રોપ કરતું હોય છે, તો એ અમારા કરતાં પણ એ વધુ નજીક છે. એટલે એમને બોલાવવાનું કારણ એ જ છે કે એ લોકો બી અમને માહિતગાર કરશે, અમને જાણ કરશે અને અમે બી ચેકિંગ કરીશું જે એમ બી એકના નિયમો પ્રમાણે, જેથી કરીને આવતા દિવસોમાં અકસ્માત ચોક્કસ ઘટાડો થશે. એ સરકારના નિયમોથી હોય છે કે ભાઈ સ્કૂલમાં જે વાહનો ચાલે છે એક ઉમદા હેતુથી કે ભાઈ સ્કૂલમાં બાળકો ભણે અને એનો ખર્ચ ઓછામાં ઓછો આવે સ્કૂલ ઉપર અને વાલીઓ ઉપર, કારણ કે અલ્ટિમેટલી તો વાલીઓ ઉપર જ બધી ફી આવતી હોય છે, કારણ કે ટેક્સને જે હોય એક બસને ચલાવવાનો ખર્ચો જે થતો હોય છે તો એની ઉપરથી બાળકોને ફી નક્કી થતી હોય છે એમ લેવા મૂકવાની. એટલે સરકારશ્રીએ એક એમબી એકમાં જોગવાઈ જ છે કે એમાં ટેક્સમાં રાહત આપવી. ચોક્કસ એ બી આવરી લઈશું મુદ્દો કે ભાઈ જે ભાડું લે છો એ વ્યાજબી ભાડું છે કે કેમ એ પણ ખ્યાલ આવશે. તો ઘણી વખત કેવું હોય છે કે વાલીઓએ બી પેરેન્ટ્સ મિટિંગ દર મહિને થતી હોય છે, તો એ વ્યાજબી ભાડું કેટલું હોઈ શકે દરેક સિટીમાં અલગ અલગ હોય છે એરિયા પ્રમાણે, તો એ બી એક મુદ્દો લઈ આવતા દિવસોમાં લઈશું અને એ બી અમે જાણ કરીશું કે વધુ ભાડું કોઈ ન લે. આરટીઓ નક્કર કામગીરી કરશે હવે કે ભાઈ હવે ખરેખર શું જરૂર છે. પોલીસ ટ્રાફિક પોલીસનો રોજે રોજ એને ચેકિંગ કરતા હોય છે. હવે બાકી મિકેનિકલી શું એની સ્થિતિ છે એ મુદ્દા પર અમે આગળ વધીશું. હવે એ વ્યક્તિગત બાબત છે કે દરેકની માનસિકતા બદલાવાની જરૂર છે કે આવો જે સંવેદનશીલ મુદ્દો કહેવાય કે આપણું બાળક અનમોલ રતન કહેવાય છે, એમાં એક દીકરો હોય કે એક દીકરી હોય અને અકસ્માતનો ભોગ બને તો કુટુંબ પર કેટલી મોટી મોટો આઘાત આવતો થતો હોય છે, તો આ બાબતો વ્યક્તિગત બી સામાજિક બી છે, તો દરેકે એ રીતે બી વિચારવું જોઈએ સ્કૂલના ટ્રસ્ટીઓ અને વાલીઓએ પણ. કચ્છ જિલ્લા કોંગ્રેસે જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારીઓની ખાલી જગ્યાઓ સાથે શિક્ષકોની ઘટ પૂરવાની માંગ કરી છે. બનશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ જાગૃતિ માટે મોટી મોટી જાહેરાતો કરે છે, પરંતુ કચ્છમાં શિક્ષણ ક્ષેત્રે રહેલી ક્ષતિઓ સંદર્ભે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે ઉગ્ર રજૂઆત કરવાની સાથે ચોંકાવનારી માહિતી આપી હતી. કચ્છમાં પ્રાથમિક શિક્ષણાધિકારી માધ્યમિક શિક્ષણાધિકારીની જગ્યા ખાલી છે, પણ તેની સાથે શિક્ષકોની મોટી ઘટ છે. જિલ્લા પ્રમુખ નરેશ મહેશ્વરીએ કચ્છ ન્યૂઝ સાથે વાત કરતા કહ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે રહેલી ક્ષતિઓના કારણે તેની અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. કચ્છ એક ભૌગોલિક રીતે વિશાળ જિલ્લો અને એમાં ખાસ કરીને પાયાનું શિક્ષણની જે વ્યવસ્થા જેના સિરે છે એવા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અધિકારી બંનેની જગ્યાઓ ખાલી છે કચ્છમાં, અને જેના કારણે સદંતર વ્યવસ્થા નિષ્ફળ નીવડે છે. અને એ જ રીતે પ્રાથમિક શાળામાં 2000થી વધારે શિક્ષકોની ઘટ અને માધ્યમિક શાળામાં પણ શિક્ષકોની ઘટ. રાજ્ય સરકારે વહેલી તકે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અધિકારીની જગ્યા તાત્કાલિક ભરવી જોઈએ
અને સાથે સાથે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષકોની પણ જે ભરતીની પ્રક્રિયા છે તાત્કાલિક આરંભાય એના માટે અમે આજે શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવશ્રીના સંબોધીને આવેદન આપ્યું છે અને શિક્ષણ અધિકારીની કચેરીમાં આવી અને વાસ્તવિક પરિસ્થિતિ કચ્છની પ્રજાને પણ ખ્યાલ આવે અને રાજ્ય સરકારને પણ ખ્યાલ આવે એના માટે એમના માધ્યમથી અમે આવ્યા છીએ. અમારી માંગ છે કે વહેલી તકે અધિકારીની ભરતી થાય, સાથે સાથે શિક્ષકોની પણ ભરતી તાત્કાલિક થાય અને જે રીતે પ્રાથમિક શાળામાં વર્ષોથી જે મોટી સંખ્યામાં જે ઘટ છે અને જેના કારણે પ્રાથમિક શિક્ષણનું સ્તર નબળું થતું જાય છે, બગડતું જાય છે, એના માટે વૈકલ્પિક જેને કાયમી જે નિવારણ કહી શકાય એના માટે કચ્છના લોકોને, કચ્છના સ્થાનિક અરજદારોને, કચ્છના સ્થાનિક નોકરીવાચુઓને એવી જોગવાઈ કરી આપવી જોઈએ કે જેના કારણે વચ્ચે વચ્ચે જે જગ્યામાં ટ્રાન્સફર થઈ જાય છે એ ટ્રાન્સફર ઓછું થાય અને સ્થાનિક લોકોને પણ અગ્રતા ગમે નોકરી મળે એવી પણ માંગ કોંગ્રેસ પક્ષ તરફથી કરીએ છીએ. અમે આજે આવેદનપત્ર આપ્યો છે, આગામી દિવસોમાં આ શિક્ષણ વિભાગને, શિક્ષણ સ્તરને સુધારવા માટે અમે ધરણા આંદોલન કરવાની જરૂર હશે ત્યાં ધરણા આંદોલન કરશું અને વિધાનસભાના ફ્લોર ઉપર પણ રાજ્ય સરકાર સુધી પણ આ મુદ્દો લઈ જવા માટે કોંગ્રેસ પક્ષ સક્રિય રહેશે. રેગ્યુલર રીતે શિક્ષકની ભરતી કરવી જ જોઈએ એ સરકારની જવાબદારીમાં આવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારની ઈચ્છાશક્તિ કચ્છ પ્રત્યે હંમેશા અન્યાયો તરફી જ રહી છે અને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે પ્રવાસી શિક્ષક એ કોઈ કાયમી નિવારણ નથી, પરંતુ પ્રવાસી શિક્ષકની ભરતી કરી તો એમણે છૂટા કરવાની પરિસ્થિતિ ક્યાં ઊભી થઈ? તો પ્રવાસી શિક્ષકને જે છૂટા કર્યા છે એને ચાલુ રાખવા જોઈએ અને જ્યાં સુધી નવી ભરતી ન થાય ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોના માધ્યમથી પણ શૈક્ષણિક સુવિધા આપવી જોઈએ એવી પણ અમે માંગ કરીએ છીએ. તો આ હતા આજના સમાચાર. આપ પણ આપની ફરિયાદ કે સમસ્યા અમને મોકલી શકો છો. કચ્છ ન્યૂઝ બનશે આપનો અવાજ. ફરી મળીશું આજ માધ્યમ દ્વારા આજ સમય પર. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.